मनोज खत्री ने आज मुद्दों से सलामती ना दावा महिलाओं की सुरक्षा समग्र देश ने माटे खूब ज महत्व विषय है। तेना माटे विविध जगह अलग अलग आयोजनों पर थता हुए यूपी में 11 जिल्लाओं में रचायेली एंटी रोमियो कमिटी स्क्वॉड तेनो एक भाग है। उत्तर प्रदेश में भाजपा चूंटनी ढंढेरा एक भाग रहे एंटी रोमियो स्क्वॉड की रचना योगी आदित्यनाथ यूपी मुख्यमंत्री बनया बाद तरत कर दी है। 11 जिलों में एक महीना सुधी आ विशेष अभियान चलावाशे। जो कि मंगलवार पुलिसे यूपी की कॉलेज बहार फरता पर चापती नजर राखी शुरुआत कर दी है। महिलाओं की सुरक्षा ने लई अगौनी सरकारों पर भाजपे आरोप लगवाया है, जेना पगले ताकीदे आ पगला लेवाया है। यूपी पुलिस बोलाई दीधी है दवाई, रखड़ता रोमियो पर हवे दवाई बोलाई है। तो मुख्यमंत्री योगी आदित्यनाथ आदेश कर्या बाद यूपी पुलिस पण हरकत में आई है, रोमियो ने पाठ भणावानुं शुरू कर दीधुं छे। मुख्यमंत्री ना आदेश बाद यूपी में एंटी रोमियो स्क्वॉड की रचना करवामां आवी छे, जे स्क्वॉड द्वारा ठीक ठेकाणे दरोड़ा पाड़ी छोकरियों ने हैरान परेशान करता रोमियो ने सबक शीखवाड़वामां आवी रह्या छे। सर्विलांस टीम के साथ, हमारी महिला थाना की टीम के साथ आज हमने जो हमारे मॉन्यूमेंट हैं या जो पब्लिक प्लेसेस हैं, पार्क हैं, वहाँ पर एक चेकिंग की है, ताकि हम देख रहे हैं कि जो माहौल है हमारा पारंपरिक जो सभ्यता का, जो पारंपरिक इमारतों का लोगों का जो माहौल है, जो कि पारिवारिक दृष्टि से एक अच्छा होना चाहिए, वहाँ पर कुछ लोग बैठकर हमारे संस्कृति को या हमारे जो रहन सहन उसको खराब करने की दृष्टि से जो कार्य करते हैं उनको हम रोके, उन्हें यहाँ से भगाएं, ताकि उन सब जगहों का माहौल अच्छा रहे और हम समाज में एक अच्छा संदेश भेज सके। पुलिस अधिकारियों को कहवू है कि एंटी रोमियो स्क्वॉड कोई युवक के युवती ने बदनाम करने इरादो नहीं धरावती, परंतु युवक युवतियों ने छेड़ती करता नजरे चढ़े तो छोड़वामां नहीं आवे, तो अन्य स्थलों पर जरूर जणाय ते युवक युवतियों ने समझावामां आवशे, सतर्क करवामां आवशे। जो जरूर जणाशे तो युवक युवतीओना परिवारजनों ने पण आ अंगेनी जाण करवामां आवशे। जुदा जुदा विस्तारों में फरता रोमियो पर नजर राखवा माटे यूपी में 500 पुलिस अधिकारियों ने जवाबदारी सौंपवामां आवी छे अने उच्च अधिकारियों की देखरेख हेठ जिला स्तरे टीम पण बनावी देवामां आवी छे। आ एंटी रोमियो स्क्वॉड में महिला पुलिसकर्मियों ने पण नियुक्त कराई छे, जे सादा ड्रेस में स्कूल कॉलेज अने बजारों जेवा विस्तारों में पेट्रोलिंग करशे। आ उपरांत पुलिस द्वारा एक नवो हेल्पलाइन नंबर पण जाहिर करवामां आवशे, जे थोड़ा दिवसों में ज कार्यरत थई जशे। ब्यूरो रिपोर्ट, मंतव्य न्यूज। तो उत्तर प्रदेश में तो एंटी रोमियो स्क्वॉड की रचना थी गई और महिलाओं की छेड़ती करना रोमियो ने झड़पवाना पण शुरू कर दीधा। जो यूपी में सरकार बन्याना तरत ज महिलाओं की सुरक्षा माटे आवा पगला लेवाता होय तो पछी गुजरात में छेल्ला बे दायकाथी भाजपनी सरकार छे त्यां केम आवी स्क्वॉड नथी बनावती, अने बनावेली छे तो तेनी असरकारकता केम नथी, तेना पर चर्चा करीशुं। आज स्टूडियो में उपस्थित छे सामाजिक कार्यकर रुझान खंभाता अने कांग्रेसमांथी पूजाबेन प्रजापति। सौथी पहेला रुझान आपने पूछवा मांगीश के खास करीने आप घणा बधा सोशियल एक्टिविटी साथे संकळायेला छो अने महिलाओनी सुरक्षा माटे पण तमे घणुं खरुं कार्य करी रह्या छो, આવી જરૂર કેટલી છે અને કેટલા સમયથી છે અને શા માટે છે? સૌથી પહેલા તો મારે અભિનંદન કરવા જોઈએ સીએમ ના, અરે યુપી ના સીએમ ને, કે એમણે આજે પગલું લીધું છે। અગર આ જે કહેવા માંગે છે એ જ રીતે પગલું લીધું હોય તો એન્ટી રોમિયો સ્કોડ, એટલે આપણે રોમિયો વર્ડ યુઝ કરીએ છીએ પણ ઓબ્વિયસલી પણ આપણે સમજીએ છીએ કે જે જે પેલું રોમિયોગીરી કરે આ જે છોકરીઓને છેડે છે એના માટે આગળ આ જે પગલા માટે અરે આ પર્ટિક્યુલર સ્કોડ છે તો બહુ જ સારું છે। હા, ધ પ્રોબ્લેમ અત્યારે જે બધા બીજા બધા આઈ થિંક જે પ્રોબ્લેમ્સ કહે છે કે અગર મે બી પોસિબલ છે કે ભાઈ આ મોરલ પોલિસિંગ છે, મોરલ પોલિસિંગનો મતલબ એ કે છોકરા છોકરી બેઠા છે ને આમ જસ્ટ ફ્રેન્ડ્સ બેઠા છે ને વાત કરે છે અને એ લોકોને જેને દંડો મારીને ક્યાં કરતા હે તો એ ઓબ્વિયસલી મોરલ પોલિસિંગમાં આવે છે। પણ આ જે પોઈન્ટ ઓફ વ્યૂથી લેધી છે, કારણ કે મારી પાસે ઘણા એક્ઝામ્પલ્સ છે જે આપણે આગળ વાત કરશું, કારણ કે આની બહુ ખાલી યુપીમાં નહીં, આપણે ભલે ગુજરાત સેફ જગ્યા છે કોઈ ડાઉટ જ નથી, રાતે 12 વાગે બેરો જઈ શકે છે, અત્યારે હવે થોડું કોન્ટ્રોવર્સી થઈ ગઈ છે કે જઈ શકે કે નહીં, આટલા બધા રેપ કેસીસ જે જોયા ને ગેંગ રેપ જોયા છે,
પણ જે રીતે અત્યારે ગુજરાતમાં માહોલ છે અત્યારે એટલું અત્યારે એટલે હું અત્યારે અઠવાડિયાની વાત નથી કરતી, થોડા લાંબા ટાઈમથી બી વાત કરું છું, કારણ કે હું દીકરીઓ અને બહેનો સાથે બહુ કામ કરું છું. તો જે આજે રોમિયો ગીરી કહો યા છોકરીઓ રસ્તા પર ચાલતી હોય સીટી મારવાની ને આતિકા ખંડાલા કરવાનું એ ચાલે છે, રિક્ષાવાળાઓ જે બહેનોને હેરાન કરે છે સ્માઈલ દે દે તો ચલેગા એ બી ચાલે છે, એટલે ને બહેનો ગભરાય છે એ આપણે આગળ વાત કરશું. તો એના માટે આ બહુ જરૂરી છે, આખા ઇન્ડિયામાં આ થવું જોઈએ, કારણ કે એવું નથી બહેનો પોતાના જાતે તો પ્રોટેક્ટ કરી શકે છે, કોઈ ડાઉટ જ નથી. પણ અત્યારે થયું છે શું કે જે લોકો પર પ્રેશર આપવામાં આવે છે ને એટલે એ લોકો જે શું કે સમી જાય છે એના માટે આ બહુ જરૂરી છે. એટલે આઈ શુડ રાધર સે કે આ બહુ સારી ચીજ છે અને થવી જ જોઈએ, અને બસ આ ખાલી દેખાવા માટે ના થવી જોઈએ, લોંગ ટર્મ થવી જોઈએ. પૂજા બેન, આપને પૂછવા માંગીશ કે ગુજરાતમાં રોમિયો ગીરી છેલ્લા લાંબા સમયથી ચાલે છે, મહિલાઓ ઉપર તમારી પાસે શું આંકડા કે કઈ વિગત છે કે ભાઈ મહિલાઓ ઉપર કઈ રીતના અત્યાચારો થયા છે અને કેટલા સમયથી થયા છે? મનોજભાઈ, આજે જે તમે વિષય ઉપર ચર્ચા રાખી છે એ ઘણી જ સંવેદનશીલ બાબત છે. કારણ એવું છે કે તમે કીધું હમણાં જે તમારા આગળની વાતમાં કે છેલ્લા બે દાયકાથી ગુજરાત સરકાર એટલે કે ભાજપ સરકાર છે, છતાં સુરક્ષાના નામે એક ઝીરો છે, બિગ શૂન્ય છે. કારણ કે પેલો તો કહેવાય ને કે ભાઈ બિલા પેલું દૂધની રક્ષા કરવા માટે બિલાડીને ચોકીદાર બનાવવામાં આવે એવો એક સોંગ થઈ રહ્યો છે. હમણાં તમને ખ્યાલ હોય તો ગુજરાતમાં આપણે ઇલેક્શન ગમે ત્યારે જાહેર થવાની તૈયારીમાં છે, એટલે યુપીમાં આવું રોમિયોગીરી કરીને રોમિયોગીરી જે સ્કોર બનાવીને મહિલાઓને ગુજરાતની મહિલાઓનો વોટ ખેંચવા માટેનો આજે પ્રોપોગન્ડા કરવામાં આવી રહ્યો છે એ ટોટલ નિષ્ફળ જવાનું. કારણ કે હમણાં તમે કીધું પ્રમાણે એક દોઢ મહિનો જ ચાલવાનું છે. બીજી વાત કે ગુજરાતની જે બહેનો અસુરક્ષિત છે, આ તો તમે રોમિયો તમે રોડ ઉપર ફરતા રોમિયોને તમે પકડી અને એને ધાક ધમકી આપીને ડરાવીને કે ઉઠબેટ કરીને એને તમે નાની સજા આપીને એને એક વોર્નિંગ આપીને છોડી દેશો, પરંતુ જે સફેદ કપડામાં જે ભગવા પહેરીને ભાજપના જે બળાત્કારીઓ બેઠા છે એ જે મહિલાઓનું શોષણ કરી રહ્યા છે એ બળાત્કારીઓનો રિઝલ્ટ કેમ નથી? જો ભાજપ એવી રીતે જે મહિલાઓને સુરક્ષા આપવા માંગતો હોય તો એ બળાત્કારીઓને કેમ સંતાડીને બેઠો છે, એમને કેમ સમર્થન કરી રહ્યો છે ને એમને કેમ સંતાડવામાં આવી રહ્યું છે? પૂજાબેન, તમે કદાચ અહીંયા નલિયાકાંડની વાત કરી રહ્યા છો, નલિયાકાંડ તેનો સૌથી મોટું સબૂત છે કે ભાઈ મહિલાઓની સુરક્ષામાં ગુજરાત ઊણી ઉતરી છે. પરંતુ જ્યારે કોંગ્રેસે આ મુદ્દાને ઉઠાવ્યો તો એક તબક્કા સુધી ઉઠાવ્યો અને પછી વિધાનસભાના સત્રની શરૂઆતમાં જ ત્યાં આગળ કોંગ્રેસ ઠંડી પડી ગઈ. હવે આમાં તમે જયારે રાજકીય મુદ્દો કહી રહ્યા છો કે ફક્ત નલિયાકાંડ નહીં, હું તમને વાત કરું કે ફક્ત નલિયાકાંડ જ નહીં, ભાજપ ભગવાદારી દ્વારા કરવામાં તમામે તમામ સેક્સ રેકેટ, તમે પાટણ યુનિવર્સિટી કાંડ જોઈ લો, તમે અપાલ યુનિવર્સિટી કાંડ જોઈ લો, તમે દાહોદની પેલી આદિવાસી છોકરી પર જે ભાજપના નેતાએ કર્યું એને જોઈ લો, સુરેન્દ્રનગરના પાટણીમાં જે થયું એને જોઈ લો, માંડવીમાં જે ભાજપના નેતાએ ભાજપની સદસ્ય ઉપર કર્યું એ જોઈ લો. તો આ જે ભગવા પહેરીને જે ફરી રહ્યા છે અને મોટી સુફિયાની વાતો કરે છે કે મહિલાઓને સુરક્ષા આપવા નીકળ્યા છે, તો સૌથી પહેલા તમે ગુજરાતમાં જે દીકરો જન્મી અને આજે પીએમ બની ગયો છે, તમારી ગુજરાતની બહેનો રાડો પાડી છે, રોઈ રહી છે, ન્યાય માંગી રહી છે, તમે એ મહિલાઓને તો તમે ન્યાય નથી આપી શકતા, તો અત્યારે તમે કઈ રીતના આ સ્પોર્ટની વાતો કરો છો? બિલકુલ બિલકુલ, અહીંયા અત્યારે આપણી સાથે ચર્ચામાં ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પ્રતિનિધિ છે નહીં કે આપણે તેમને પણ સવાલ કરી શકીએ. પરંતુ રુઝાનબેન, આપણે પૂછવા માંગીશ ખાસ કરીને ગુજરાતમાં પણ કોલેજો બહાર અસામાજિક તત્વો અને યુવતીઓને હેરાન પરેશાન કરતા, એટલે કે અસામાજિક તત્વો દરેક જગ્યાએ છે અને ક્યાંક તો જોવા મળે છે કે પોલીસ પણ યુવતીઓની ફરિયાદને કારણે નથી ધરતી. સૌથી પહેલા તો ઓબ્વિયસલી હું કોઈ પાર્ટીને રિપ્રેઝેન્ટ કરતી નથી ને કરવા માંગતી નથી, હું એઝ અ લેમેન એઝ અ નાગરિક હું વાત કરી રહી છું. એટલે જે બહેને કહ્યું એ ખોટું નથી કહ્યું કે હા પ્રોબ્લેમ છે, બીજેપી અને પોતાની બહેનોને બી પ્રોબ્લેમ છે, આપણી પાર્ટીમાં અને કોંગ્રેસની પોતાની બહેનોને બી પ્રોબ્લેમ છે, જે અત્યારે રેપ ને આ બધી વાતો છે એ પ્રોબ્લેમ છે. પણ અત્યારે આપણી જે ટોપિક ઓફ ડિસ્કશન છે કે આ ભાઈ સ્ટેપ લીધું સારું કે નહીં, અને લીધું તો સારું કઈ રીતે ને ખોટું કઈ રીતે ને એમાં શું સુધારા કરવા જોઈએ, તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી યસ આ બહુ સ્ટેપ સારું છે. કારણ કે આપણે કઈ બી કરી લેટ એક્સેપ્ટ વન થિંગ કે જયારે બી આપણે એટ ધેટ એજ, હવે તમને એક એક્ઝામ્પલ આપું કે જયારે રોમિયો આનું આખું એક રિસર્ચ થયું છે, રિસર્ચ ને એટલે 509 નામની કલમ બી મૂકી છે. 509 ની કલમ છે કે તમે કોઈ બેનને અશ્લીલ ચેનચાલા કરો યા બોલો તો એક કલમ છે, ઇટ ઇઝ અ બેલેબલ ધીસ થિંગ બેલેબલ ઓફેન્સ. પણ એક શું કામ કરી હતી, કારણ કે એકની રિસર્ચ આવી હતી કે પહેલા છોકરો કોઈ બી પેલું શું કહેવાય કઈ રેપ પર પહેલા કૂદી નથી જતો, એ પહેલા છોકરીને જીત ગાઈને હેરાન કરે, સીટી મારીને હેરાન કરે, સપનો કિરાની કબાય ગીતું ચાલુ કરે, પછી એ છોકરી સહેમી જાય એટલે એને એને હિંમત આવે કરે વાત, છોકરી ગભરાઈ ગઈ હશે તો કે લડકી હસી તો ફસી, પછી આગળ વધે ને પછી એનું ગ્રુપ બને, ગ્રુપ બેસીને પોર્નો જોય, પોર્નો જોય, ઉત્તેજના થાય ને પછી રેપ ને મોલેસ્ટેશન નું આમાં આખી આખી રિસર્ચ છે. એટલે આ જયારે રોમિયો સ્કેડ આવશે તેમાં બહુ સારું શું છે કે જે છોકરીઓ એક સિક્યોર ફીલ કરશે, કારણ કે હું ફરી રિપીટ કરીશ ને એકની આખા શહેરમાં રિપીટ કરીશ કે દીકરીઓ જોડે હું કામ કરું છું અને એ લોકોને આ મેજર પ્રોબ્લેમ છે કે વગર લેટર્સ એક ગ્રુપ ઉભું છે કોલેજની બહાર કે અંદર કે જે બીને લોકો થોડું મસ્તી પોતપોતાન કરે છે, તો છોકરાઓ સીટી મારે આંખ મારે બધા ચેન ચાલા કરે, જસ્ટ યુ ટ્રાય ટુ ઇમ્પ્રેસ ધેર ફ્રેન્ડ
અને લાઈક એક છોકરી ફસે તો સાચું, એટલે આ જે વર્તુળ છે આઈ એમ શ્યોર રોમિયો સ્કોડમાં બંધ થશે. બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે મને સારી લાગી કે અત્યારે શું કરી છે, જે મેં વાંચી એમાં એવું લખ્યું છે ક્લિયરલી કે એક લેડીઝ ને એક જેન્ટ્સ જાય, એટલે જયારે પોલીસમાં એ સ્કોડમાં કપડા પોલીસના કપડા પહેરીને જાય એટલે સામેવાળો છોકરો આઈ એમ શ્યોર ગભરાશે. કે અને બીજી વાત કે આપણે આપને એમાં બી એક ખાસ લખ્યું છે કે એવું નથી કે આપણે છોકરાને ઉછીને જેલમાં મૂકી દેવાના છે, આપણે છોકરાને ધમકાવવાનો છે, એના મા બાપને કહેવાનું છે તાકી મા બાપને બી ખબર પડે. એટલે આ બી બહુ સારી પોઈન્ટ કરી છે, મા બાપને ખબર પડવી જ જોઈએ. કારણ કે જયારે એ જ છે છોકરીઓને છેડવાની નહીં, કોલેજમાં જઈને છોકરાઓએ ભણવાની એક છે ને, મસ્તી કરો, સારી મસ્તી ઇઝ ઓલવેઝ વેલકમ, પણ તમે આંખો મારો અને ચેંચા કરો ને બધું આડું અવળું કરો તો એ ના ચાલે. એટલે આઈ એમ વેરી હેપી અને આઈ એમ શ્યોર પણ આનું મિસયુઝ ના થવું જોઈએ. આપણે આગળ ડિસ્કસ કરશું ગુજરાતમાં શું એનું, ગુજરાતમાં એની કેટલી જરૂર છે ને? જરૂર છે, બહુ જરૂર છે. મને પૂછો તો બહુ જરૂર છે. હું તો તમને એક ની 10 એક્ઝામ્પલ આપીશ. કારણ કે ખાલી છોકરાઓ નહીં, આજે રિક્ષાવાળો છે ને, મેં કહ્યું ને છોકરીઓને કહેશે છોકરી કે સર યહાં જાના તો કિતના લગેગા, તો બોલે સ્માઈલ મારેગી તો દે દે ચલેગા આજા, આવું બધું રિક્ષાવાળો કરે છે. એટલે આ બી બહુ સારું છે છોકરીઓ માટે કે ભાઈ જ્યારે આવું થાય ત્યારે પેલા પોલીસ વાળો તો કે દેખો સર એ મેરે કો એસા બોલતા હે. એટલે આ તો છોકરીઓ માટે હજી જરૂરી છે. તો એનો અમલ કેમ નથી થતો? જો આટલું જરૂરી છે, તમે પણ એક હેલ્પલાઈન પણ ચલાવી રહ્યા છો, તમને પણ અનેક પ્રકારની ફરિયાદો મળતી હશે. જો આપણને એક લેમન તરીકે જો આપણને ખબર પડતી હોય તો સરકારને તો પહેલા પડવી જોઈએ. તો એ કેમ નહીં? આમાં એવું છે, હવે આમાં છે ને સરકારનું હંમેશા જાણે કે તમે જ કીધું કે પહેલા બી અમદાવાદ ગુજરાતમાં હતી આ 1990 કે જેમાં હતી બીજેપી વખતે જ હતી સ્કોડ, અને થોડું ટાઈમ ચાલીને પછી બંધ થઈ ગઈ. અનફોર્ચ્યુનેટલી થાય છે શું, બે ચીજ થાય છે. એક તો બધું નવું નવું હોય છે એટલે બધા એકદમ ગરમ ગરમ પ્રેસવાળા બી પાછળ પડે, મીડિયા બી પાછળ પડે અને બધું છપાઈ જાય, વાહ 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 થઈ જાય, પછી 1.5 મહિના બધું ઠંડુ થઈ જાય. બીજું કે ઓબ્વિયસલી બધા કહે કે ભાઈ હવે જે સ્કોડના માણસો એની ડ્યુટી એ લોકો કંઈક બંદોબસ્ત ત્યાં રાખે ત્યાં રાખે, જે યુ નો અમારી પાસે માણસ ઓછો છે, જે પહેલી જૂની સ્ટોરીઓ અને એ બધું આવીને ઇન શોર્ટ બધું પોટલું વલાઈને મુકાઈ દે. એટલે પ્રોબ્લેમ હંમેશા જાય છે કે અગર અમે સિસ્ટમ જે પ્રોસેસિસ ઇન પ્લેસ હોય ઇન ટર્મ્સ ઓફ કે લેટ અસ માણસ છે તો એને આ જ કામ કરવાનું છે, સ્કોડનું જ કામ કરવાનું છે. અને બીજી સારી વાત જે યુપીમાં એ લોકોએ કરી છે કે એની દેખરેખ ડીસીપી લેવલ રાખશે, એટલે આઈ થિંક એસપી લેવલ, એટલે ડીસીપી લેવલ રાખશે. એટલે આ બી બહુ સારી ચીજ છે. આઈ વુડ રાધર સે કે પીઆઈબી ને એના ઉપર ડીસીપી લેવલ લીધું છે તાકી શું કે કોઈક આડાઅવળા હોપફુલી નહીં થાય કામકાજો. એટલે અત્યારે આજે જે ગુજરાતમાં યા બીજી કોઈ સ્ટેટની વાત કરું તો બધે આ જ હોત રહ્યો છે કે અમારી પાસે કર્મચારી નથી, માણસ નથી, અમને બીજો બંદોબસ્ત અપાવવામાં આવે છે. અચ્છા અમદાવાદમાં તો એવું ના કે વીઆઈપી બંદોબસ્ત એટલો નથી હોતો, પણ એટલે એ આના માટે અગર સિસ્ટમ જે પ્રોસેસિસ ઇન પ્લેસ હશે તો આઈ એમ શ્યોર એ ચાલી શકશે. બિલકુલ, ઓછા સ્ટાફની ફરિયાદ પોલીસ કરતી હોય છે, ઓવરબર્ડન ની વાત કરતી હોય છે અને તેના કારણે ક્યાંક ની ક્યાંક પોલીસ અને સરકાર પોતાનાથી આનાથી પીછો છોડાવતી હોય છે. આ જ ચર્ચા ચાલુ રાખીશું.